ચેપ્ટર નંબર 12 જેનું નામ છે પોષણ અને શ્વસન. દરેક સજીવો પોતાની દેહધાર્મિક પ્રક્રિયાઓ કરવા માટે ઊર્જાની જરૂરિયાત હોય છે. આ ઊર્જા તેને ખોરાકમાંથી મળે છે. તો પહેલો પ્રશ્ન એવો થાય, પોષણ એટલે શું? દરેક સજીવ જે ખોરાક મેળવે છે એ ખોરાક જટિલ સ્વરૂપમાં હોય છે. સામાન્ય રીતે દરેક સજીવો આ જટિલ સ્વરૂપનો ખોરાક સરળ સ્વરૂપમાં ફેરવે છે અને દરેક કોષો સુધી પહોંચાડે છે. આ સમગ્ર પ્રક્રિયાને પોષણ કહે છે. તો ખ્યાલ આવી ગયો કે ભાઈ પોષણ એટલે શું? જટિલ સ્વરૂપનો ખોરાક સરળ સ્વરૂપમાં રૂપાંતર અને દરેક કોષો સુધી. અહીં જટિલ સ્વરૂપનો ખોરાક સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને આપણે પાચનના નામે ઓળખશું અને દરેક કોષો સુધી પહોંચાડવાની સમગ્ર પ્રક્રિયાને કહેશું પરિવહન. હવે દરેક કોષો સુધી પાચિત ખોરાક એટલે કે સરળ સ્વરૂપનો ખોરાક તો પહોંચી ગયો છે, પણ દરેક સજીવને શેની જરૂરિયાત છે? ઊર્જાની. તો પાચિત ખોરાકમાં શરીરના કોષોમાં ઊર્જા ઉત્પન્ન થવાની પ્રક્રિયાને શ્વસન કહે છે. શ્વસન એટલે શું? દરેક કોષોમાંથી ઊર્જા ઉત્પન્ન થવાની પ્રક્રિયાને કહેવામાં શ્વસન. એનો અર્થ એવો થાય કે પોષણ એટલે જે કાંઈ પણ ખોરાક ગ્રહણ કરીએ છીએ એને પોષણ કહે છે. આ ખોરાકમાંથી ઊર્જા મેળવવાની પ્રક્રિયાને કહેવામાં આવે છે શ્વસન. તો આજે આ ચેપ્ટરની અંદર આપણે પોષણ પણ ભણવાનું છે અને શ્વસન પણ ભણવાનું છે. પોષણ સામાન્ય રીતે બે પ્રકારનું પોષણ જોવા મળે છે. પહેલું સ્વાવલંબી પોષણ અને બીજું પરાવલંબી પોષણ. કોને કહેવામાં આવે છે સ્વાવલંબી પોષણ? એવા સજીવો નીલહરિત લીલ યુગલીના વોલવોક્સ અને કેટલાક બેક્ટેરિયા કે જે સજીવની અંદર ક્લોરોફિલ રહેલું છે, આ ક્લોરોફિલ દ્વારા આ સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરે છે. આવા સજીવના પોષણને કહેવામાં આવે છે સ્વાવલંબી પોષણ, જેને ઓટોટ્રોપિક ન્યુટ્રિશન પણ કહેવામાં આવે છે, જેમાં ઓટો એટલે પોતે, ટ્રોફે એટલે પોષણ. આમ જે સજીવ પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરે એને ઓટોટ્રોફિક ન્યુટ્રિશન એટલે કે સ્વાવલંબી પોષણ કહેવામાં આવે છે, જેમાં નીલહરિત લીલ યુગલીના વોલવોક્સ અને કેટલાક બેક્ટેરિયાનો સમાવેશ થાય છે. આ દરેક સજીવો ત્રણ તબક્કા દ્વારા ખોરાક મેળવે છે. પહેલું ક્લોરોફિલ દ્વારા પ્રકાશ શક્તિનું શોષણ. દરેક ક્લોરોફિલ પ્રકાશ શક્તિનું પહેલા શોષણ કરે છે. આ પ્રકાશ શક્તિ કે જે પ્રકાશ ઉર્જા હોય છે તેનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. એટલે કે દરેક સ્વાવલંબી સજીવો ક્લોરોફિલ દ્વારા પ્રકાશ શક્તિનું પહેલા શોષણ કરે છે, ત્યારબાદ આ પ્રકાશ શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતર કરે છે. ત્યારબાદ આ સજીવો શ્વસનમાં લીધેલો વાયુ કાર્બન ડાયોક્સાઇડ કે જેનું રિડક્શન કરીને કાર્બોદિત પદાર્થમાં નિર્માણ કરે છે. તો આ જે સમગ્ર પ્રક્રિયા છે આ કહેવામાં આવે છે સ્વાવલંબી પોષણ. પહેલાં તો સ્વાવલંબી પોષણ એટલે શું? ઓટોટ્રોફિક ન્યુટ્રિશન, એમાં ઓટોનો અર્થ થાય પોતે, ટ્રોફીનો મતલબ થાય પોષણ. આમ સ્વપોષણ, જે સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરે એને ઓટોટ્રોફિક ન્યુટ્રિશન કહેવાય. કયા કયા સજીવો? નીલહરિત લીલ યુગલીના વોલવોક્સ અને કેટલાક બેક્ટેરિયા. કેટલા તબક્કામાં? ત્રણ તબક્કામાં. ક્લોરોફિલ દ્વારા પ્રકાશ શક્તિનું શોષણ, પ્રકાશ શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતર, કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન થઈને કાર્બોદિત પદાર્થમાં નિર્માણ. આ પ્રક્રિયાને કહેવામાં આવે છે સ્વાવલંબી સજીવ. તમને બોર્ડના પેપરમાં ઘણી વખત એવા સવાલ પણ પૂછાઈ શકે કે પ્રકાશ સંશ્લેષણ એટલે શું?
પ્રકાશ સંશ્લેષણ એટલે શું? તો દરેક સજીવો પ્રકાશ સંશ્લેષણ કરી શકતા નથી, પરંતુ જેમ ક્લોરોફિલ આવેલું હોય એટલે કે હરિત દ્રવ્ય આવેલું હોય તે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને સૂર્યપ્રકાશ નો ઉપયોગ કરીને પોતાનો ખોરાક તૈયાર કરી શકે છે. આ પ્રક્રિયાને કહેવામાં આવે છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. અહીં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની પ્રક્રિયા આગળ ચર્ચા કરી પ્રમાણે ક્લોરોફિલમાં થશે. અને કયો ખોરાક બનાવે છે? C6H12O6 અને 6O2 અણુને મુક્ત કરશે. તો આ જે પ્રક્રિયા છે એને કહેવામાં આવે છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, જેમાં 6 કાર્બન ડાયોક્સાઇડના અણુ, 6 પાણીના અણુઓ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે અને ઉર્જા ઉત્પન્ન કરે છે. તો આ થઈ ગઈ પહેલો પોષણનો પ્રકાર, જેનું નામ છે સ્વાવલંબી પોષણ. જે સજીવ પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરે, સ્વાવલંબી સજીવો. બીજા પ્રકારના સજીવો કે જે ક્લોરોફિલ ધરાવતા નથી, એના પોષણના પ્રકારને કહેવામાં આવે છે પરાવલંબી પોષણ. પરાવલંબી પોષણ એટલે એવા સજીવો કે જે ક્લોરોફિલ ધરાવતા નથી, એવા સજીવને કહેવામાં આવે છે પરાવલંબી પોષી સજીવો. જેના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. પહેલો મૃતોપજીવી પોષણ. જે સજીવો પોષણ મેળવવા માટે, ખાસ ધ્યાન રાખજો, જે સજીવ પોષણ મેળવવા માટે બીજા મૃત કે સડતા પદાર્થ ઉપર આધારિત હોય, એટલે કે જે સજીવો મૃત કે સડતા પદાર્થમાંથી પોષણ મેળવે છે, આવી પોષણ પદ્ધતિને કહેવામાં આવે છે મૃતોપજીવી પોષણ. કેટલાક બેક્ટેરિયા અને વાયરસ, ઇનકેસ ફૂગ પણ મૃતોપજીવી પોષણ મેળવે છે મૃત કે સડતા પદાર્થોમાંથી, અથવા તો સેન્દ્રિય પદાર્થમાંથી જે પોષણ મેળવે એને મૃતોપજીવી પોષણ કહે છે. બીજું પરોપજીવી પોષણ. ખાસ નોંધવું અહીંયા કે અહીંયા મૃતોપજીવી અને પરોપજીવી પોષણમાં એક જ ફેર છે. મૃતોપજીવી પોષણ જેમ મૃત સજીવમાંથી પોષણ મેળવે છે, એમ પરોપજીવી સજીવ બીજા સજીવ સાથે ગાઢ સંપર્કમાં રહીને પોષણ મેળવે છે. તો અહીં જે સજીવ પોષણ મેળવે છે એને પરોપજીવી કહીશું, જે સજીવ માંથી પોષણ મેળવે છે એને આપણે યજમાન કહીશું. અહીં પોષણ યજમાનમાંથી પરોપજીવીને મળે છે. આ પ્રક્રિયા દરમિયાન યજમાનને કોઈ ફાયદો થતો નથી, પરંતુ નુકસાન થાય છે. આ પોષણ પદ્ધતિના પેટા બે પ્રકાર છે, અંતઃ પરોપજીવી અને બીજું બાહ્ય પરોપજીવી. કોને કહેવામાં આવે છે અંતઃ પરોપજીવી, કોને કહેવામાં આવે છે બાહ્ય પરોપજીવી? જો પરોપજીવી સજીવ યજમાન સજીવની અંદર રહીને પોષણ મેળવે તો અંતઃ પરોપજીવી. ઉદાહરણ તરીકે જુદા જુદા કૃમિઓ છે, યકૃત કૃમિ, હાથી પગાનો કૃમિ, પટ્ટી કૃમિ, આ બધા અંતઃ પરોપજીવીના ઉદાહરણ છે. જ્યારે બાહ્ય પરોપજીવીમાં કોને ઉદાહરણ આવે છે? જે સજીવ શરીરની બહાર રહીને પોષણ કરે. ઉદાહરણ તરીકે ઈતરડી છે, ફૂગ છે, ફૂગ માટે આપણે ફંગલ ઇન્ફેક્શન લાગે છે, આ બધા બાહ્ય પરોપજીવીનું ઉદાહરણ છે. વનસ્પતિમાં પણ અમરવેલ જે છે એ બાહ્ય પરોપજીવીનું ઉદાહરણ છે. ત્રીજું જેનું નામ છે પ્રાણી સંપોષણ. હવે પ્રાણી સંપોષણમાં એવું કહીશું, જે સજીવ વનસ્પતિ કે પ્રાણીઓનો સાથે સંપર્કમાં રહીને નહીં, પરંતુ ખોરાક દ્વારા ગ્રહણ કરે, ત્યારબાદ તેમાંથી પોષણ મેળવે અને વધારાનો ખોરાક ઉત્સર્જનની પ્રક્રિયા દરમિયાન બહાર ફેંકે, આ પ્રક્રિયાને
કહેવામાં આવે છે પ્રાણી સંપોષણ ઉદાહરણ તરીકે માણસ અને ઉંદર ઈ પ્રાણી સંપોષણ જોવા મળે છે જેમાં સજીવ વનસ્પતિ કે પ્રાણીઓના અમુક ભાગ કે પૂરા શરીરનો ખોરાક તરીકે ઉપયોગ કરે ત્યારબાદ તેમાંથી પોષણ મેળવે અને વધારાના ખોરાકને શરીરની બહાર મેળવે છે તો આ આખો પ્રકાર છે પોષણની પદ્ધતિઓ ફરીથી કહી દઉં પોષણના મુખ્યત્વે બે પ્રકાર સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ સ્વાવલંબી પોષણના કોઈ પેટા પ્રકાર નથી પરાવલંબી પોષણના ત્રણ પ્રકાર છે મૃતોપજીવી પોષણ પરોપજીવી પોષણ અને પ્રાણી સંપોષણ પાંચ માર્કમાં ચેપ્ટર નંબર 12 માં પોષણ અને શ્વસનમાં અગત્યનો સવાલ છે અમીબામાં પોષણ ન્યુટ્રિશન ઇન અમીબા હવે સૌથી પહેલા તો અમીબા ક્યાં જોવા મળે તો કે અમીબા પાણીની અંદર રહેતો એક કોષીય સજીવ છે જેમાં કયું પોષણ જોવા મળે છે થોડા આપણે લેક્ચર પ્રમાણે ભણ્યા હતા એમાં અમીબામાં પ્રાણી સંપોષણ જોવા મળે છે આ પ્રાણી સંપોષણ માં અમીબા ઘન સ્વરૂપનો ખોરાક ગ્રહણ કરતો એક કોષી સજીવ છે આથી તેને કોષીય ઘનભક્ષણ પણ કહેવામાં આવે છે અમીબામાં પ્રાણી સંપોષણ ગ્રહણ થાય છે અને એના પોષણની પદ્ધતિને કહેવામાં આવે છે કોષીય ઘનભક્ષણ અમીબાના પોષણના જુદા તબક્કા હોય છે પહેલું અંતઃગ્રહણ બીજું પાચન ત્રીજું શોષણ પરિપાચન અને મળોત્સર્જન તબક્કાઓ છે અંતઃગ્રહણ પહેલા તો અમીબા કે જે આપણે જાણીએ છીએ કે અનિયમિત આકારનું પ્રાણી છે આ અમીબાનું કોષ કેન્દ્ર અને આસપાસ રહેલ દ્રવ્ય કે જેને આપણે કોષ રસના નામે ઓળખીએ છીએ તો નામ નિર્દેશન કરી નાખે આ છે કોષ કેન્દ્ર આ છે કોષ રસ તેમાં નાનકડો કોઈ ખોરાકનો કણ આપણે ગ્રહણ કરાવીએ છીએ સૌ પ્રથમ જ્યારે અમીબા ખોરાકના ટુકડાની તરફ હંગામી ધોરણ એટલે ત્વરિત ખોટા પગનું નિર્માણ કરે છે અનિયમિત આકારનો સજીવ હોવાના કારણે તેના જે આકાર છે એની અંદર ખોટા પગનું નિર્માણ થાય છે કેવી રીતે તો જોઈએ અહીં ખોરાકનો કણ એમ ન રહેશે પરંતુ અમીબા એના તરફ ખોટા પગનું નિર્માણ કરશે જે તમને આકૃતિમાં દર્શાવેલું છે આ ખોટા પગને ફૂટપાદના નામે પણ ઓળખવામાં આવે છે તો અંતઃગ્રહણ કોના દ્વારા થાય છે ખોટા પગ અથવા તો ફૂટપાદ દ્વારા હવે આ અમીબા આ ફૂટપાદને બંધ કરીને અન્નધાની કે જેને આપણે કોષીય ધાની કહે છે એક નાનકડી કોથળીનું નિર્માણ કરે છે અમીબા એની આકૃતિ પર તમને દેખાડું છું આકૃતિમાં આ જે કોથળી જે છે એ કોથળીનું નામ આપણે કહીશું અન્નધાની અને જેમાં આપણો પાચિત ખોરાક આપણો ખોરાક તો હશે તે અમીબાનો પરંતુ અમીબા જ્યારે અન્નધાનીનું નિર્માણ કરે છે ત્યારે એની સાથે લાઇસોઝોમ્સ નામના પાચક ઉત્સેચકને પણ ગ્રહણ કરે છે એટલે કે અમીબા
જ્યારે અન્નધાન્યનું નિર્માણ કરે ખોટા પગ દ્વારા ત્યારે ખોરાકની સાથે લાઇસોઝોમ્સ નામના ઉત્સેચકો રહે છે. હવે લાઇસોઝોમ્સ એક પ્રકારનો પાચક ઉત્સેચક છે. આ લાઇસોઝોમ્સ નું કાર્ય શું છે? તો કે આ લાઇસોઝોમ્સ અમીબાએ જે ખોરાક ગ્રહણ કરેલો છે એ અમીબાનો ખોરાક જટિલ સ્વરૂપમાં હશે, જે અમીબાનું શરીર જે છે એ ગ્રહણ કરી શકશે નહીં. આથી આ પાચિત ખોરાકને સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે આપણે લાઇસોઝોમ્સનો ઉત્સેચક એની અંદર હોય છે. ત્યારબાદ શોષણ. શોષણમાં એટલો એવો તબક્કો છે કે જેમાં આ અન્નધાન્યમાં પહેલાં પાચનની પ્રક્રિયા થાય, પાચનની પ્રક્રિયા દ્વારા આ જે ખોરાક છે એ સરળ સ્વરૂપમાં રૂપાંતરિત થઈ જશે. એટલે કે હવે અમીબા જે છે એમાં પાચિત ખોરાક સીધો જ ભળી જશે. ક્યાં આગળ? કોઈ કે કોષ રસમાં. તો આપણી ચોથી આકૃતિ થઈ ગઈ. અહીં પાચિત ખોરાક સીધો જ કોષ રસમાં ભળે છે. તો આપણે એમ કહેવાનું કે ભાઈ પહેલા અન્નધાની બનાવી, અન્નધાન્યની અંદર ખોરાકની સાથે આપણે લાઇસોઝોમ્સ ઉત્સેચક લીધું. આ લાઇસોઝોમ્સનો ઉત્સેચક તેની ઉપર કાર્ય કરે છે, જેના કારણે જટિલ સ્વરૂપનો ખોરાક સરળ સ્વરૂપમાં રૂપાંતર થાય. સરળ સ્વરૂપમાં રૂપાંતરની પ્રક્રિયા દ્વારા અન્નધાન્ય તૂટી જાય છે અને પાચિત ખોરાક સીધો જ કોષ રસમાં ભળે છે. ત્યારબાદ એની ઉપર પ્રક્રિયા થાય છે જેનું નામ છે પરિપાચન. આ પરિપાચન ખોરાકમાંથી ઉર્જા મેળવે છે, જે માત્ર એક જ અંગિકા દ્વારા શક્ય બને છે, જે ધોરણ નંબર 8-9 અંદર ભણી ગયા, કે જેનું નામ છે કણાભ સૂત્ર. આ ખોરાક ઉપર કણાભ સૂત્ર દ્વારા ઉર્જા ઉત્પન્ન થાય છે અને આ ઉર્જાનો ઉપયોગ અમીબા શ્વસનમાં અને પોતાની વૃદ્ધિમાં કરે છે. ઉર્જા દ્વારા અમીબામાં શ્વસન થશે. શ્વસન એટલે શ્વાસોશ્વાસની પ્રક્રિયા નહીં, પરંતુ અહીં જળ નિયમન માટે અમીબા કોષરસમાં અમુક દ્રવ્યો ગ્રહણ કરે છે અને વધારાના દ્રવ્યો મુક્ત કરે છે. તો આ દ્રવ્યો ગ્રહણ કરવા અને મુક્ત કરવા માટેની જે પ્રક્રિયા છે એને શ્વસન કહેશું. અને વૃદ્ધિ, અમીબાનું કદ મોટું થશે જેના કારણે પ્રજનન પણ થઈ શકશે. મળોત્સર્જન. મળોત્સર્જન એટલે શું? તો કે અમીબામાં વધારાના દ્રવ્યો થોડા સમય માટે અન્નધાની નામની આકુંચક અને હંગામી કોથળી રચાય છે. આ કોથળીમાં અન્નધાની કોથળીનું નામ આપણે અન્નધાની કહીશું અને જેમાં વધારાના દ્રવ્યોનો સંગ્રહ થશે, જે કોષરસ્તર તૂટવાની પ્રક્રિયા દ્વારા શરીરની બહાર નીકળશે. ફરીથી આવું જ રચાશે, પણ અહીંયા આગળ ખોરાક નહીં હોય, પણ તો શું હશે? ઉત્સર્ગ દ્રવ્યો હશે. આ ઉત્સર્ગ દ્રવ્યો કોષરસ્તર તૂટવાની પ્રક્રિયા દ્વારા શરીરની બહાર નીકળી જશે. તો આ રીતે અમીબા પોષણ મળે છે. ફરીથી મળે અમીબામાં પોષણ તમને 5 માર્કમાં પૂછાય છે. પ્રાણી કે જે ક્યાં રહે છે? પાણીમાં રહેતું એક કોષી સજીવ છે જેમાં પ્રાણી સંપોષણ મેળવે છે. આ એક કોષી સજીવ હોવાથી અને ઘન સ્વરૂપનો ખોરાક ગ્રહણ કરતો હોવાથી આના પોષણને કોષીય ઘન ભક્ષણ નામે ઓળખવામાં આવે છે. તે 5 તબક્કામાં પોષણ મળે છે, જે તમને આકૃતિમાં દર્શાવ્યું છે. અંતગ્રહણ, પાચન, શોષણ, પરિપાચન અને મળોત્સર્જન. અંતગ્રહણ. અમીબા ખોટા પગ દ્વારા પોતાનો ખોરાક ગ્રહણ કરે છે, લાઇસોઝોમ્સ દ્વારા પાચન કરે છે, પાચિત ખોરાકને સીધો જ કોષરસમાં ભેળવે છે, ત્યારબાદ કણાભસૂત્ર દ્વારા ઉર્જા મેળવે છે. આ ઉર્જાનો ઉપયોગ શ્વસન માટે અને વૃદ્ધિ માટે થાય છે. ત્યારબાદ મળોત્સર્જન. મળોત્સર્જન વધારાના દ્રવ્યો સ્વરૂપે અન્નધાની માટે શરીરની બહાર નીકળે છે. તો આ છે આપણું અમીબામાં પોષણ.